હવે આપણે કન્ફિગ્યુરેશન જોઈએ. કન્ફિગ્યુરેશનનો યુઝ શેના માટે થશે? સપોઝ મારા પાસે આ એક રેક્ટેંગલ છે, તો ડાયામીટર છે 100 બાય દોઢસો. એક મેં રેક્ટેંગલ બનાવું છું, એની હાઈટ આપણે આપી દઈએ છીએ 100 યા 10, બરાબર. હવે કોઈ એમ કે મારે આ 150 બાય 150ની જગ્યાએ મારે 200 બાય 150 જોઈએ છે, તો હું શું કરીશ, અને સેવેસ બી કરી શકું છું. તમે ઘણી વખત સેવેસ કરીને બી કરો તો એમાં શું થશે કે આ નંબરનો પાર્ટ જે હતો એના સિવાય બીજો બી પાર્ટ બનાવવો પડે, અને 2 પાર્ટ થઈ જાય, એનું નામ આખું બદલાઈ જાય. બટ આપણે એવું નથી કરવાનું. આટલો ઓપ્શન છે. જો જેમ ફીચર્સ મેનેજર છે કે કન્ફિગ્યુરેશન મેનેજર છે. કન્ફિગ્યુરેશન મેનેજરમાં જઈને જે નામ છે ત્યાં જઈને રાઇટ ક્લિક કરીશું એટલે આટલા આવશે એડ કન્ફિગ્યુરેશન. એડ કન્ફિગ્યુરેશનની અંદર તમારે કન્ફિગ્યુરેશનનું નામ આપી શકો છો કે 150 બાય 200. જે કન્ફિગ્યુરેશનનું નામ આપવું છે તમારે નામ એક કન્ફિગ્યુરેશન એડ થઈ ગઈ. ઓકે, રાઇટ ક્લિક એડ કન્ફિગ્યુરેશન 200 બાય 250. એ રીતે આપણા જેટલા બી કન્ફિગ્યુરેશન બનાવવા છે 200 બાય 500 એટલા કન્ફિગ્યુરેશન બનાવી દેવા. જે કન્ફિગ્યુરેશન પર જવું છે એને ડબલ ક્લિક કરવાનું એટલે એ કન્ફિગ્યુરેશન ગ્રીનમાં થઈ જશે, એ એક્ટિવ થઈ જશે. અત્યારે મેં કયું કન્ફિગ્યુરેશન સિલેક્ટ કર્યું છે? ડિફોલ્ટ. તો હું આટલાથી પાર્ટમાં જતો રહીશ અને સાઇઝ કંઈ ચેન્જ કરવા દઈશ 50. જો જેવું 50 હજુ એન્ટર નથી કર્યું તો આટલા બાજુમાં એક ઓપ્શન આવશે, દેખાય છે 3 એરો. એ જગ્યાએ 3 ઓપ્શન છે આપણા પાસે, ધીસ કન્ફિગ્યુરેશન, ઓલ કન્ફિગ્યુરેશન એન્ડ સ્પેસિફાઈડ કન્ફિગ્યુરેશન. યાની અમારે જે 50નું હું વેલ્યુ નાખીશ મારે કયા કન્ફિગ્યુરેશનમાં જોઈએ છે? બધા કન્ફિગ્યુરેશનમાં જોઈએ છે, પર્ટિક્યુલર આ જ કન્ફિગ્યુરેશનમાં જોઈએ છે કે કોઈ બીજા કન્ફિગ્યુરેશનમાં? તો હું ખાલી ધીસ કન્ફિગ્યુરેશન કરીશ ને ઓકે કરીશ તો ખાલી આ જે મારો પાર્ટ છે એ ખાલી મારે આ જ કન્ફિગ્યુરેશનમાં ચેન્જ થશે. 300 વાળામાં ડબલ ક્લિક કરીશ ને તો 300 વાળામાં તો વેલ્યુ એ જ રહેશે 150 વાળી, આમાં બી 150 વાળી, બરાબર. એ રીતે ફરીથી હું ડિફોલ્ટ વાળામાં જાઉં છું, પાર્ટમાં જાઉં છું, રાઇટ ક્લિક કરીને એડિટ ફીચર્સમાં અને ડબલ ક્લિક કરું છું. આની વેલ્યુ મારે રાખવી છે 100 mm અને ત્યાંથી હું શું કરું છું? ઓલ કન્ફિગ્યુરેશનમાં જઈને ઓકે કરીશ, ત્યાંથી ઓકે કરીશ, સ્કેચની બહાર નીકળીશ, હું જતો રહીશ ને તો બધા કન્ફિગ્યુરેશનમાં 100 વેલ્યુ થઈ ગયા. હવે આ જે કન્ફિગ્યુરેશનના નામ છે એ પ્રમાણે જ આપણે બનાવવા છે. પહેલું છે 150 બાય 200, તો હું એના ઉપર ડબલ ક્લિક કરું છું, આટલેથી જતો રહું છું વેલ્યુ 150 બાય 200. એન્ટર આપી દીધું ને એટલે બધામાં એને લઈ લીધું. એન્ટર આપીને વેલ્યુ એટલે એને બધામાં લઈ લીધું. આટલું મારે ખાલી ધીસ કન્ફિગ્યુરેશનમાં જ કરવાનું હતું એટલે હું શું કરીશ, પાછળ ધીસ કન્ફિગ્યુરેશન એકવાર ચેન્જ કરી દઉં છું કશું. એટલે શું આપણને આઈડિયા બસો ને કયા કન્ફિગ્યુરેશનમાં આવવા તો 200 બાય 200 ઓકે કરો. બીજું કન્ફિગ્યુરેશન જે છે એમાં શું છે 200 બાય 250.
हाँ તમારા માટે આટલાથી 200 12 250 તો તમે આ રીતે બી કન્ફિગ્યુરેશન બનાવી શકો છો। સ્પેસિફાઈની અંદર શું થશે કે સપોઝ હું આટલાથી એડિટમાં જાઉં છું, આની અંદર 300 વેલ્યુ રાખું છું, 300 વેલ્યુ અને સ્પેસિફાઈડ કન્ફિગ્યુરેશન કરું છું। 300 વેલ્યુ કયા કયા કન્ફિગ્યુરેશનમાં જોઈએ છે મારે, તો એ તમે આટલાથી ચેન્જ કરી શકો। 300 વાળામાં અને એક ડિફોલ્ટમાં, એક 300 અને શિફ્ટ દબાઈને ડિફોલ્ટ, આટલાથી ઓકે। તો આ જ બે કન્ફિગ્યુરેશનમાં જ વેલ્યુ ચેન્જ થશે। સપોઝ હા તમે કરી શકો છો। જો 400 mm કયા બે કન્ફિગ્યુરેશનમાં થશે, 300 અને ડિફોલ્ટ, આ બે જ કન્ફિગ્યુરેશનમાં 400 mm ની વેલ્યુ જોઈએ છે। હું સ્કેચને બહાર નીકળીશ, 150 વાળામાં જોઈશ તો 400 આવશે, નહીં આવે, આમાં બી 400 વેલ્યુ નહીં આવે, ખાલી ડિફોલ્ટમાં 400 થશે અને 300 થશે। આમાં તમારે જેટલા એક્સેલની અંદર જેટલી કેપેસિટી